જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આપણે આજે સત્સંગની અંદર 16 ગ્રંથમાંનો બીજો ગ્રંથ બાલબોધ. તો બાલબોધની અંદર વૈષ્ણવો ગ્રંથનો વિષય શું છે, બાલબોધ ગ્રંથનો, એ આજે આપણે સત્સંગમાં જાણવાના છીએ. તો 16 ગ્રંથનું આચમન અંતર્ગત બાલબોધ ગ્રંથનો વિષય શું એ જોઈ લઈએ. 16 ગ્રંથમાં બાલબોધ છે એ બીજા ક્રમે છે અને તેમાં શ્રી મહાપ્રભુજી વેદ આદિ સર્વ ગ્રંથોના સારરૂપ મોક્ષ પુરુષાર્થને સમજાવે છે. મોક્ષ એટલે મુક્તિ. જીવાત્મા મૃત્યુ પછી શરીરમાંથી સદાયને માટે મુક્ત થાય, તેને પુનર્જન્મ પછી લેવાનો ન રહે. તે ભગવાનના અક્ષર બ્રહ્મમાંથી છૂટો પડ્યો હતો અને તે ફરીથી તેમાં વિલીન થઈ જાય, તેનું અલગ અસ્તિત્વ ન રહે, એટલે જન્મ મરણ ન રહે, પરિણામે તેને કોઈ દુઃખ ન રહે. આનું નામ મોક્ષ. દરેક અસ્તિત્વ દરેકને આ પ્રકારે પછી અસ્તિત્વ ન રહે, શરીર અલગ અલગ ચેન્જ ના થાય, જે 84 લાખ યોનિમાંથી મુક્તિ મળી. તો જે કોઈ આસ્તિક હિન્દુને મન ધર્મ આચરણનું આ સર્વોચ્ચ ફળ છે, મોક્ષ છે ને, તે મળવાથી જીવ પોતાને કૃતાર્થ માને છે. હવે આ મોક્ષનો વિચાર શાસ્ત્રોએ આપેલો છે. જોકે શ્રી મહાપ્રભુજીના મતે આ મોક્ષ એ સર્વોચ્ચ ફળ નથી, સર્વથી ઊંચું ફળ આ નથી મોક્ષ. તો શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગીય મોક્ષરૂપી સર્વોચ્ચ ફળ આગળ સિદ્ધાંત મુક્તાવલી અને ચતુશ્લોકી ગ્રંથમાં પણ સમજાવવાના છે. તો રાબડી ચાખ્યા પછી રબડી વધારે સ્વાદિષ્ટ લાગે ને, તો શ્રી મહાપ્રભુજી એમ સૂચવે છે કે મોક્ષમાં પહેલા મોક્ષનો શાસ્ત્ર વિચાર તમે પહેલા સમજી લ્યો. તેની પ્રાપ્તિની પ્રક્રિયા કેટલી કઠિન અને જટિલ છે, દુસાધ્ય છે, એ તમે પહેલા જાણી લ્યો. મહાપ્રભુજી કહે તેની પ્રાપ્તિની પ્રક્રિયા કેટલી કઠિન છે. તેથી પુષ્ટિ માર્ગીય મોક્ષ વિચાર પછી કેટલો સરસ છે તે મનમાં પછી તમને ઠસી જશે. તેમ છતાં તમારું મન ભક્તિ છોડી અને કર્મ, જ્ઞાન, યોગ, પૂજા, ઉપાસના જેવા શાસ્ત્રીય માર્ગ તરફ પછી ભટકશે નહીં અને પુષ્ટિ માર્ગમાં સ્થિર અને દ્રઢ રહેશે થશે. તો હિન્દુ ધર્મનો મૂળ ધર્મ ગ્રંથ એ વેદ છે. હિન્દુ ધર્મનો મૂળ ધર્મ ગ્રંથ વેદ છે. વિદ એટલે જાણવું, વેદ એટલે જ્ઞાન. તો દુનિયામાં ખરેખર જાણવા જેવી ઉત્તમ વિદ્યા, પરાવિદ્યા એકમાત્ર બ્રહ્મ જ્ઞાન છે. તો બ્રહ્મ પરમાત્માને જાણવા અને પામવા એ માણસનું અંતિમ લક્ષ્ય છે. વેદ મનુષ્યની રચના નથી, તે પ્રભુના મુખમાંથી પ્રકટ થયેલી સાક્ષાત ભગવદ વાણી છે. તો ભગવાને સ્વયં વેદોમાં પોતાના સ્વરૂપનો પરિચય કરાવ્યો છે. સાથે સાથે એ સ્વરૂપને પામવા માટે યજ્ઞ જેવા સાધન અને તેમાં વપરાતી વસ્તુઓ અને પદ્ધતિ પણ સમજાવી છે. વાણી કાન દ્વારા ને સંભળાય, વાણી છે કાન દ્વારા સંભળાય, તેથી વેદની મંત્રાત્મક વાણીને શ્રુતિ કહેવામાં આવી છે. મંત્રાત્મક વાણી એટલે શ્રુતિ વેદની. તો તેનું શ્રવણ, અવધારણ અને મનન ગુરુ શિષ્ય પરંપરાથી થતું આવ્યું છે. તેનું મનન નિધિધ્યાસન કરી અને અનેક ઋષિ ચિંતકોએ પોતપોતાની સમજ મુજબ વેદનું રહસ્ય સમજાવતા ગ્રંથો રચ્યા. સાંખ્ય, ન્યાય, મીમાંસા, વૈશેષિક, વેદાંત આદિ ષડ દર્શન બધાય છે, ષડ દર્શન એ બધાય પ્રસિદ્ધ જ છે. તદુપરાંત પોતે કાન દ્વારા જે કાંઈ જ્ઞાન મેળવ્યું તેના આધારે ઘણા ગ્રંથો આ ઋષિ પરંપરામાં લખાયા અને તે સ્મરણમાંથી લખાયા હોવાથી એને સ્મૃતિ કહેવામાં આવે છે. સ્મરણથી લખાયું છે. તો આ ગ્રંથો સિદ્ધાંત સ્વરૂપના છે. તેનું પાલન લોકોએ કેવી રીતે કર્યું તેના દ્રષ્ટાંતો વેદવ્યાસજીએ 18 પુરાણો અને 18 ઉપપુરાણોમાં આપ્યા. વેદવ્યાસજીએ અને શ્રી મહાપ્રભુજી આ તમામ ગ્રંથો શાસ્ત્રોનું વર્ગીકરણ
આ બાલબોધ ગ્રંથમાં બે વિભાગમાં કરે છે. એક ઈશ્વર વિચારિત શાસ્ત્ર વેદ, બીજું જીવ વિચારિત શાસ્ત્રો ઋષિઓ દ્વારા રચાયેલા ષડદર્શન સ્મૃતિ પુરાણ ગ્રંથો. ઈશ્વર વિચારિત શાસ્ત્રને શ્રી મહાપ્રભુજી અલૌકિક ગ્રંથ કહે છે. જીવ વિચારિત ગ્રંથો છે એટલે લૌકિક ગ્રંથો કહે છે. આ સર્વ ધર્મ ગ્રંથો જીવને ઉન્નત અને સાર્થક બનાવવાનું માર્ગદર્શન આપે છે. માટે શ્રી મહાપ્રભુજી એવી આજ્ઞા કરે છે કે તેમના સ્વાધ્યાય અભ્યાસમાં પ્રમાદ ના કરવો, આળસ કોઈ દી ના કરતા. આ ગ્રંથોએ માનવ જીવનમાં પુરુષાર્થ છે એ સમજવો. આ ગ્રંથોએ એ માનવ જીવનમાં પુરુષાર્થ છે એ સમજાવ્યો. પુરુષાર્થ એટલે પુરુષ પ્લસ અર્થ. પુરુષ શબ્દ લોકભાષામાં માણસના અર્થમાં વપરાય છે, તો વેદાંતની પરિભાષામાં પુરુષ એટલે આત્મા અને પરમાત્મા. તો અર્થ શબ્દના ઘણા અર્થો છે, તેમાં અહીંયા બે અર્થ લાગુ પડે. અર્થ શબ્દના પ્રયત્ન થાય એક, તો બીજો થાય ફળ. આમ પુરુષાર્થ શબ્દના નીચે જે આપણને જોવા મળે કે ભાઈ પુરુષ વ્યક્તિ દ્વારા થતા પ્રયત્નો, પુરુષ પરમાત્માને પામવા માટેના પ્રયત્ન, એવા અર્થો મળી શકે. પછી પરમાત્મા રૂપી ફળ એ પણ થાય, અને વ્યક્તિના ઈચ્છિત ફળો માટેના પ્રયત્નો. વ્યક્તિ જે કાંઈ ઈચ્છી રહ્યો છે ફળ, એના માટે એ જે કાંઈ પ્રયત્નો કરે એ. તો આ અર્થઘટનના આધારે શાસ્ત્રોએ મુખ્ય બે પુરુષાર્થો બતાવ્યા. એક તો દુઃખોની નિવૃત્તિ અને સુખોનો અનુભવ. તો દરેક માણસ આ બે પુરુષાર્થો સિદ્ધ કરવા માટે જીવનભર મૈથા કરે છે કે દુઃખોની નિવૃત્તિ અને સુખનો અનુભવ થવો એમ. તો સુખનો અનુભવ અત્યારે નથી એટલે ગમે એમ કરીને સુખ મેળવવું અને દુઃખ છે એ નિવૃત્ત કરવું. તો બેમાં થોડોક તફાવત છે. આમાં ખૂબ ભૂખ્યા માણસને માત્ર તમે સૂકો રોટલો મળે તો તે ખાવાથી તેની ભૂખનું દુઃખ છે એ જરૂર દૂર થાય, પણ સૂકા રોટલામાં જીભને જે મીઠો સ્વાદ છે ને એ ના આવે, સુખ ના થાય. તે તો પૂરણપૂરી ખાવાથી ને થાય સુખ. તો દુઃખની નિવૃત્તિ માટે માણસ છે બે પ્રકારના પ્રયત્ન કરે છે. પૈસાની પ્રાપ્તિ અને બીજું છે એ ભોગ ભોગવવા. તો પૈસા માટેના પ્રયત્નોને અર્થ પુરુષાર્થ કહેવામાં આવે છે. ભોગ ઈચ્છાઓના પ્રયત્નોને કામ પુરુષાર્થ કહેવામાં આવે છે. તો આ બે પુરુષાર્થો સિદ્ધ થતા માણસ લૌકિક રીતે સુખી બને છે. અલબત્ત આ સુખ કાયમનું હોતું નથી. પાછું તેનાથી કાયમ માટે દુઃખની નિવૃત્તિ થતી નથી. તેથી આ બે પુરુષાર્થો લૌકિક પુરુષાર્થો છે, અને તેનો સંબંધ મુખ્યત્વે આ જન્મ સાથે છે. ટૂંકા ગાળાના આ લાભને શાસ્ત્રો ખાલી પ્રેય કહે છે. શાસ્ત્રો આને શું કહે? પ્રેય કહે છે. હવે આપણા આ જન્મ સાથે પરજન્મને સુધારવા, આ જન્મ અને પરજન્મના સર્વ દુઃખો દૂર કરવા અને અલૌકિક સુખ આપવા શાસ્ત્રોએ બે પુરુષાર્થ બતાવ્યા છે, એ ધર્મ અને મોક્ષ. તો ધર્મથી આલોક ને પરલોકના સર્વ દુઃખોની નિવૃત્તિ છે. મોક્ષથી સાક્ષાત સુખની પ્રાપ્તિ છે. આ બંને લાંબા ગાળા માટે હંમેશ માટે લાભદાયી છે. શાસ્ત્રો તેને શ્રેય કહે છે. ઓને પ્રેય કીધું, આને શ્રેય કહે છે. તો આમ શાસ્ત્રોએ ચાર પુરુષાર્થો અહીંયા બતાવ્યા. તો પ્રેય સ્વરૂપમાં આવે બે, અર્થ અને કામ, અને શ્રેય સ્વરૂપમાં આવે ધર્મ અને મોક્ષ. તો અર્થ છે એમાં દુઃખની નિવૃત્તિ થાય અને કામમાં સુખની પ્રાપ્તિ થાય છે, જ્યારે ધર્મની અંદર આલોક પરલોક બંનેના દુઃખ મટાડે, અને મોક્ષ છે એ શાશ્વત સુખ આપે છે. તો શાસ્ત્રો કહે છે કે માનવ જીવન પશુ યોનિ નથી. પશવી જીવન મનુષ્ય યોનિનું લક્ષ્ય નથી. પશુ જીવે એવું જીવવાનું નથી. માટે માણસે ટૂંકા અને લાંબા બંને ગાળાના હિતોને એક સાથે નજર સામે રાખી તે સિદ્ધ કરવા જીવન જીવવાનું છે કે કયું લાભદાયી છે લાંબા ગાળા માટે. તો પ્રેય અને શ્રેય બંને પ્રાપ્ત કરવા આ ચાર પુરુષાર્થો જરૂરી છે, અને તેમની સાધનાનો શાસ્ત્રોએ એક વ્યવસ્થિત ક્રમ આપ્યો છે: ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. ચારે પુરુષાર્થો પરસ્પર એકબીજા સાથે જોડાયેલા છે. ધર્મથી
તો કે ધર્મ માર્ગે અર્થ સંપત્તિ પ્રાપ્ત કરવી અને પ્રાપ્ત સંપત્તિથી ધર્મ આચરણ કરવું. આમ ધર્મ અને અર્થ બે હારે જોડાયેલા છે. હવે અર્થમાં તો કે ભાઈ સંપત્તિથી કામ વિષયો ભોગવવા અને કામ ભોગ માટે અર્થ સંપત્તિ મેળવવી. આમ અર્થ અને કામ પાછા જોડાયેલા છે. તો ધર્મ માર્ગે કામ સંયમપૂર્વક ભોગવવું. ધર્મ પાડતા પાડતા કામ છે એ સંયમપૂર્વક ભોગવવું. તે રીતે ધર્મ અને કામ જોડાયેલા છે. તો ધર્મ દ્વારા મોક્ષ મેળવવો, તે રીતે ધર્મ અને મોક્ષ પણ જોડાયેલા છે. કામથી અટકી ન જતા મોક્ષ તરફ ગતિ કરવી, એ રીતે કામ અને મોક્ષ પણ જોડાયેલા છે. આમ શાસ્ત્રોના મતે મનુષ્ય જીવનમાં પ્રેય પણ ધર્મ દ્વારા શાસ્ત્ર સંમત હોવું જોઈએ. મનુષ્યનું પ્રેય પશુ કે રાક્ષસનું ના હોય. મનુષ્ય પ્રેયથી અટકી ન જાય, તેની ગતિ શ્રેય સુધી ચાલુ રહે. આ રીતે આ પુરુષાર્થો પ્રેય અને શ્રેય પ્રધાન છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે આ ચારે પુરુષાર્થોનું નિરૂપણ કરતા 4 પ્રકારના શાસ્ત્રો છે. એક ધર્મ માટે ધર્મશાસ્ત્ર, અર્થ માટે અર્થશાસ્ત્ર, કામ માટે કામશાસ્ત્ર અને મોક્ષ માટે મોક્ષશાસ્ત્ર. તો શ્રી મહાપ્રભુજી એવું કહે છે, એમ કહેવું છે મહાપ્રભુજીને કે આ 4 પ્રકારના શાસ્ત્રોથી ચારે પુરુષાર્થ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, સાધનો અને ફળ બધું તમને સમજમાં આવે. તો ધર્મ અને અર્થથી કામ અને મોક્ષ મળે છે. તેમાં મોક્ષ માણસનું પરમ શ્રેય છે. મોક્ષને સરખી રીતે જાણી લેવામાં આવે ને તો તેની પદ્ધતિ અને સાધનોના જ્ઞાનથી ધર્મ અને અર્થ એ સરળતાથી સમજાઈ જાય. પછી કામ તરફ માણસ પાગલ ન બને. વળી શ્રી મહાપ્રભુજી એવું પણ સૂચવે છે કે હું ધર્માચાર્ય છું, તમારો ગુરુ છું, પુષ્ટિ માર્ગીઓને કહે છે. તેથી તમને અર્થ અને કામ નહીં શીખવું. તે વૈષ્ણવી જીવનનું લક્ષ્ય નથી. તેથી આ ગ્રંથમાં માત્ર મોક્ષ પુરુષાર્થ જ સમજાવે છે મહાપ્રભુજી. અને તે સમજાવ્યા પછી ધર્મ અર્થ કામ અલગ કાંઈ સમજવાની પછી કોઈ જરૂર રહેતી જ નથી. એટલે શ્રી મહાપ્રભુજી અહીં સમજાવેલો મોક્ષ વિચાર શાસ્ત્રીય હોવાથી મર્યાદા માર્ગીય છે, પણ તેની સમજ આપણને પુષ્ટિ જીવન જીવવામાં ઘણી ઉપયોગી નીવડવાની છે. પુષ્ટિ જીવન જીવવા માટે તો શ્રી મહાપ્રભુજી આ ગ્રંથમાં મોક્ષ પ્રાપ્તિના કુલ 4 માર્ગો બતાવે છે. એમાં પેલા 2, એક તો સ્વપ્રયત્નથી મળતો મોક્ષ અને બીજો અન્ય દ્વારા મળતો મોક્ષ. હવે પોતાના પ્રયત્નથી મળતો એટલે કે સ્વપ્રયત્નથી મળતો જે મોક્ષ છે એમાં પાછા 2 પ્રકાર પેટા વિભાગ છે કે જ્ઞાન દ્વારા મળતો સાંખ્યશાસ્ત્ર મુજબનો મોક્ષ અને બીજો યોગ દ્વારા મળતો યોગશાસ્ત્ર મુજબનો મોક્ષ. હવે અન્ય દ્વારા જે મળતો મોક્ષ છે એમાં પણ પેટા વિભાગ 2 છે. વિષ્ણુ ભક્તિથી મળતો મોક્ષ અને શિવ ભક્તિથી મળતો મોક્ષ. તો તેને ગ્રંથ વિચાર વખતે આપણે વૈષ્ણવો વિચારથીને જોવાના છીએ. આ બધું વિસ્તારથીને આપણે બધા વ્યવસ્થિત રીતે બધું જ જોવાના છીએ. આ તો મેં તમને ખાલી વિષય કહ્યો છે કે બાલબોધ ગ્રંથ છે એનો વિષય શું છે. તો આપણે તો વિસ્તારથીને જોવાના છીએ. અને હવે પછીના વિડીયોની અંદર વૈષ્ણવો આપણે સત્સંગ કરશું. એમાં બાલબોધ ગ્રંથની શ્લોક સંખ્યા કેટલી છે, એના ઉપર કેટલી ટીકાઓ લખી છે, એના વિશે પણ આપણે અવશ્ય જાણવાના છીએ. તો અવશ્ય વૈષ્ણવો આપે હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો વિનંતી કરું છું કે આપ અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહ્યો. 252 વૈષ્ણવની વાર્તા પણ સાંભળશો. વ્રજ મેરે મન ભાઈ અંતર્ગત આપણે બધા સાથે મળી લીલી પરિક્રમા પણ કરવાના છીએ ને. અને સાથે વૈષ્ણવો તમને રોજ એ પણ લાભ મળે, તમે આ પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરો એટલે કે રોજ રાત્રિના 9:30 વાગ્યે અમે લાઈવ ભગવદ વાર્તા કરીએ. તો અમારી સાથે તમે ભગવદ વાર્તામાં પણ જોડાઈ શકો. એટલે ભૂલતા જ નહીં, પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય છે એ સબસ્ક્રાઇબ કરી અને સત્સંગનો લાભ લ્યો. 2 ઘડી અમારી સાથે જીવો. સાથે સાથે વૈષ્ણવો તમને સત્સંગ દ્વારા કોઈ સારી માહિતી, સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય અથવા તો આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.